નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર। દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કંઈ પ્રસારણ થાય છે એમાં ધોરણ 3, 4 અને 5ની અંદર જે એપ્રિલ મહિનાનું પ્રસારણ થાય છે એમના હોમ લર્નિંગ અંતર્ગત પ્રસારણના સમય જોઈએ તો ધોરણ 3નો પ્રસારણ સમય 9 થી 9:30 છે, ધોરણ 4નો પ્રસારણ સમય 9:30 થી 10 છે, ધોરણ 5નો પ્રસારણ સમય 10 થી 10:30 વાગ્યાનો રહે છે। હોમ લર્નિંગ અંતર્ગત આ રીતે અલગ અલગ પ્રસારણ દૂરદર્શન ડીડી ગિરનાર પર જોવા મળે છે। તારીખ પ્રમાણે વાત કરીએ તો 12 એપ્રિલ 2021, 12/4/2021ને સોમવારના રોજ ધોરણ 3ની અંદર ગુજરાતીમાં આવશે પુનરાવર્તન, એમાં ઉખાણા, જોડકણા અને ટૂચકા છે એના વિશેની માહિતી આવશે। ધોરણ 4ની અંદર ગુજરાતીમાં આવે છે પુનરાવર્તન ચોથું, અને ધોરણ 5ની અંદર પર્યાવરણમાં 22મું આવે છે ફરી ઉપડ્યા। આ રીતે ધોરણ 3, 4 અને 5ની અંદર અલગ અલગ દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત સોમવારના રોજ પ્રસારણ છે થવાનું છે। ધોરણ 9, 10ની 6, 7, 8ની પહેલાં તો વાત કરીએ તો ધોરણ 6, 7, 8ની અંદર દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કંઈ પ્રસારણ થાય છે એમાં ધોરણ 6નો પ્રસારણનો સમય છે એપ્રિલ મહિના પ્રમાણે એ 10:30 થી 11નો છે, ધોરણ 7નો પ્રસારણનો સમય છે એ 11:30 થી 12 વાગ્યાનો રહેશે, અને ધોરણ 8નો પ્રસારણનો સમય છે એ 2:30 થી 3 વાગ્યાનો રહેશે। આ રીતે અલગ અલગ પ્રસારણ છે ધોરણ 6, 7, 8ની અંદર હોમ લર્નિંગ અંતર્ગત થતું હોય છે। તારીખ પ્રમાણે વાત કરીએ તો 12 એપ્રિલ 2021, 12/4/2021ને સોમવારના રોજ ધોરણ 6ની અંદર ગણિતમાં આવે છે 13મું સમમિતિ, એમનો ભાગ પહેલો છે પ્રસારિત થશે। ધોરણ 7ની અંદર ગણિતમાં 13મું છે ઘાત અને ઘાતાંક, એમનો ભાગ પહેલો પ્રસારિત થશે। ધોરણ 8ની અંદર ગણિતમાં આવે છે 14મું અવયવીકરણ, એમનો ભાગ બીજો છે પ્રસારિત થશે। આ રીતે ધોરણ 6, 7, 8ની અંદર ગણિત વિષયનું અલગ અલગ પ્રસારણ છે દૂરદર્શન ડીડી ગિરનાર પર થવાનું છે। ત્યાર પછી ધોરણ 9, 10ની વાત કરીએ તો એમાં અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ થતું હોય, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ થતું હોય છે, અને દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કંઈ પ્રસારણ થાય છે એમાં ધોરણ 9, 10નો પ્રસારનો સમય છે એ 12 થી 1 વાગ્યાનો છે, અને ધોરણ 11, 12નો જે પ્રસારનો સમય છે એ 3 થી 4નો છે, બરાબર, એપ્રિલ મહિના પ્રમાણે। એમાં પણ અમુક દિવસે ધોરણ 11નું પ્રસારણ થતું હોય, અમુક દિવસે ધોરણ 12નું પ્રસારણ થતું હોય। તારીખ પ્રમાણે વાત કરીએ તો 12/4/2021 એટલે કે 12 એપ્રિલ 2021ને સોમવારનો રોજ ધોરણ 10ની અંદર ગણિતમાં આવે છે બહુપદી પ્રકરણ બીજું છે અને એનો ભાગ પહેલો છે પ્રસારિત થશે। ધોરણ 11ની અંદર જીવ વિજ્ઞાનમાં આવે છે કોષ ચક્ર અને કોષ વિભાજન, પ્રકરણ 10મું છે, ભાગ બીજો છે પ્રસારિત થશે। વિદ્યાર્થી મિત્રો, હવે તમને ખ્યાલ આવી ગયો છે કે કયા ધોરણની અંદર કયા કયા પ્રસારણ થવાના છે સોમવારના રોજ। વિડીયો ગમે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, અને તમારા મિત્રો પણ વિડીયો જરૂરથી શેર કરજો। સાથે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરીને નવા નવા વિડીયોઝ જેટલા મુકાય છે એની નોટિફિકેશન દ્વારા સૌપ્રથમ તમને જાણકારી મળતી રહે। સાથે ચેનલમાં ઉપર પ્લેલિસ્ટમાં જશો તે તમને જુદા જુદા તમારા ધોરણ પ્રમાણે જુદા જુદા પ્લેલિસ્ટ વિષયવાસ જોવા મળશે। દરેક વિષયના વિડીયોઝ છે એમાં મુકાતા રહેતા હોય છે, તો એ ન જોયેલું તો એ પણ જોઈ લેજો। સાથે સ્વાધ્યાય પોથીના પ્રશ્નો હોય, મોસ્ટ ટાઈમ પ્રશ્નો, વધારાના પ્રશ્ન જવાબ, સ્વાધ્યાયના પ્રશ્ન જવાબ ઘણા બધા મુકાઈ ગયા છે, એ ન જોઈ લો તો એ પણ જોઈ લેજો। આવનારી પરીક્ષા તૈયારી કરતા હોય એના માટે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો। ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમારી કાળજી રાખજો। થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર।